નમસ્કાર. આજે આપણે ભસ્ત્રિકા પ્રાણાયામ વિશે જાણીશું. શું તમને વારંવાર શરદી થાય છે, એલર્જી, કફની સમસ્યા છે, ઉધરસ આવે છે, ગળામાં કફ રહે છે, તો તમારે ભસ્ત્રિકા પ્રાણાયામ રોજ 10 મિનિટ કરવું જોઈએ. ભસ્ત્રિકા પ્રાણાયામ 4 રીતથી કરી શકાય છે: આગળ, ઉપર અને સાઈડમાં, અંદર અને બહાર, બે સાઈડથી. કરવાની રીત: શ્વાસ ભરતા ફૂલ ફોર્સથી ઉપર અને શ્વાસ છોડતા ડાઉન. સેમ એવી રીતે શ્વાસ ભરતા બહાર અને શ્વાસ છોડતા અંદર. લાઈક, શેર એન્ડ ફોલો.